નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અરુષા એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે MSM એટલે કે મટીરિયલ સાયન્સ એન્ડ મેટલર્જી સબ્જેક્ટના MCQ બેઝ ક્વેશ્ચન ડિસ્કસ કરવાના છે. આપણે અગાઉ લેક્ચર નંબર 1 ની અંદર MSMના થિયરી અને MCQ વિશે અમુક ડિસ્કશન કરેલું છે. તે સિરીઝને આગળ વધારતા આજે આપણે લેક્ચર નંબર 2 ની અંદર બીજા ટોપિક અને MCQ નું ડિસ્કશન કરશું. સૌપ્રથમ આપણે યુટેક્ટિક ટ્રાન્સફોર્મેશન અને યુટેક્ટોઇડ ટ્રાન્સફોર્મેશન વિશે ચર્ચા કરશું. ખાસ ફરક કેટલો છે યુટેક્ટિક અને યુટેક્ટોઇડ, આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. યુટેક્ટિક ટ્રાન્સફોર્મેશનની અંદર એક લિક્વિડ ફેઝ છે એને કુલિંગ આપતા બે સોલિડ ફેઝ બને છે, સોલિડ 1 અને સોલિડ 2. અને આ બંને સોલિડ ફેઝ અલગ અલગ પ્રકારના હોય છે. જ્યારે સોલિડ 1 અને સોલિડ 2 બંનેને જો હીટિંગ આપવામાં આવે તો ફરીથી પાછા તે એક લિક્વિડ ફેઝની અંદર કન્વર્ટ થાય છે. આમ આ જે પ્રોસેસ છે એ રિવર્સિબલ પ્રોસેસ છે. આપણે આ ડાયાગ્રામમાં જોઈએ તો અહીંયા લિક્વિડ છે. આ લિક્વિડને જો કુલિંગ આપવામાં આવે તો સોલિડ 1 અને સોલિડ 2 બને છે. અને જો રિવર્સ પ્રોસેસ જોઈએ તો સોલિડ 1 અને સોલિડ 2 બંનેને જો હીટિંગ આપવામાં આવે તો એ લિક્વિડ ફેઝમાં કન્વર્ટ થાય છે. હવે આપણે યુટેક્ટિક ટ્રાન્સફોર્મેશન વિશે આગળ સમજીએ. જે પોઈન્ટ પર એક લિક્વિડ ફેઝ અને બે સોલિડ ફેઝ સંતુલિત અવસ્થામાં જોવા મળે, આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે જે પોઈન્ટ ઉપર એક લિક્વિડ ફેઝ અને બે સોલિડ ફેઝ સંતુલિત અવસ્થામાં જોવા મળે તે પોઈન્ટને આપણે યુટેક્ટિક પોઈન્ટ કહેશું. અને જો યુટેક્ટિક પ્રોડક્ટનું એક્ઝામ્પલ આપણને કોઈ પૂછવામાં આવે તો એનું એક્ઝામ્પલ છે લેડેબ્યુરાઇટ. હવે આપણે યુટેક્ટોઇડ ટ્રાન્સફોર્મેશનની વાત કરીએ તો યુટેક્ટોઇડ ટ્રાન્સફોર્મેશનમાં સોલિડ 1 ને કુલિંગ આપતા સોલિડ 2 અને સોલિડ 3 બને છે. એટલે કે સોલિડ ફેઝને કુલિંગ આપતા બે સોલિડ બને છે અને એ બંને અલગ અલગ પ્રકારના હોય છે. જ્યારે જો એની રિવર્સ પ્રોસેસ જોઈએ તો સોલિડ 2 અને સોલિડ 3 એને હીટિંગ આપતા સોલિડ 1 બને છે. એનો મતલબ એવો થયો કે જે પોઈન્ટ ઉપર ત્રણેય ફેઝ સોલિડ અવસ્થામાં હોય તે ફેઝને આપણે યુટેક્ટિક પોઈન્ટ કહેશું. અને યુટેક્ટોઇડ પ્રોડક્ટનું જો કોઈ આપણને એક્ઝામ્પલ પૂછવામાં આવે તો તેનું એક્ઝામ્પલ છે પરલાઇટ. હવે આપણે આ થિયરીને લગતા MCQ વિશે ચર્ચા કરશું. ક્વેશ્ચન નંબર 1, યુટેક્ટિક પ્રોડક્ટ ઇન FEC સિસ્ટમ ઇઝ કોલ્ડ. FEC સિસ્ટમ એટલે કે આયન કાર્બન ડાયાગ્રામ. તો આયન કાર્બન ડાયાગ્રામની અંદર યુટેક્ટિક પ્રોડક્ટ કોને કહેવામાં આવે છે? તો એ વસ્તુ આપણે અહીંયા સમજ્યા હતા કે યુટેક્ટિક પ્રોડક્ટનું જો કોઈ એક્ઝામ્પલ પૂછવામાં આવે તો એનો જવાબ આવશે લેડેબ્યુરાઇટ. તો અહીંયા C ની અંદર લેડેબ્યુરાઇટ ઓપ્શન છે, તો સાચો આન્સર થશે C. ક્વેશ્ચન નંબર 2, યુટેક્ટોઇડ પ્રોડક્ટ ઇન FEC સિસ્ટમ ઇઝ કોલ્ડ. હવે અહીંયા યુટેક્ટોઇડ પ્રોડક્ટ પૂછ્યું છે, તો આપણે હમણાં સમજ્યા કે જ્યારે યુટેક્ટોઇડ પ્રોડક્ટનું એક્ઝામ્પલ કહેવામાં આવે ત્યારે એનો જવાબ આવશે પરલાઇટ. તો આની અંદર પરલાઇટ છે એ ઓપ્શન A ની અંદર છે, તો સાચો જવાબ આવશે ઓપ્શન A. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 3, a liquid phase produce two solid phases during blank reaction up on cooling. એટલે આમાં એવું કહેવા માંગે છે કે જ્યારે એક લિક્વિડ ફેઝ છે એને કુલિંગ આપવામાં આવે અને બે સોલિડ ફેઝ અસ્તિત્વમાં આવે તો એ રિએક્શનને કેવું રિએક્શન કહેવાશે? તો આપણે અહીંયા જે સમજ્યા કે એક લિક્વિડ છે એને કુલિંગ આપીએ છીએ અને બે સોલિડ ફેઝ અસ્તિત્વમાં આવે છે તો એ રિએક્શનને આપણે યુટેક્ટિક ટ્રાન્સફોર્મેશન કહેશું, એટલે કે યુટેક્ટિક રિએક્શન કહેશું. એટલા માટે ક્વેશ્ચન 3માં જે જવાબ આવશે એ યુટેક્ટિક આવશે. એટલા માટે ઓપ્શન A એ આપણો સાચો જવાબ થશે. ક્વેશ્ચન નંબર 4, two solid phase produce one liquid phase during blank reaction upon heating. અહીંયા હીટિંગની વાત કરવામાં આવી છે કે જો બે સોલિડ ફેઝ છે એને આપણે હીટિંગ આપીએ અને એક લિક્વિડ ફેઝ પ્રોડ્યુસ થાય તો એ રિએક્શન કયું હશે? તો એ આપણે જોઈએ અહીંયા કે
બે સોલિડ ફેઝ એટલે કે સોલિડ 1 અને સોલિડ 2 એને આપણે હીટિંગ આપીએ છીએ અને એક લિક્વિડની અંદર રૂપાંતર થાય છે. એવું ક્યાં બને છે? તો કે યુટેક્ટિક રિએક્શનમાં. તો આમાં પણ આપણો જવાબ બનશે યુટેક્ટિક રિએક્શન અને એ છે ઓપ્શન એમાં. એટલે આપણો સાચો જવાબ બનશે ઓપ્શન એ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 5. A solid phase produce two solid phase during blank reaction upon cooling. અહીંયા આપણને શું કીધું છે? કુલિંગની વાત છે અને એક સોલિડ ફેઝ છે એ કુલિંગ કરતા બે સોલિડ ફેઝમાં રૂપાંતર થાય છે. તો આવું રિએક્શન કયા રિએક્શનમાં આ વસ્તુ બને છે? તો એક સોલિડ ફેઝ એનું કુલિંગ અને બે સોલિડ ફેઝ અથવા તો બે સોલિડ ફેઝ એનું હીટિંગ અને એક સોલિડ ફેઝ આ વસ્તુ યુટેક્ટોઇડ ટ્રાન્સફોર્મેશનમાં બને છે. એટલે ક્વેશ્ચન નંબર 5 એનો સાચો જવાબ આપણો બનશે યુટેક્ટોઇડ અને જે ઓપ્શન 2 માં આપેલું છે. એટલે તેનો આન્સર બનશે ઓપ્શન બી.